श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपे गोपिकान्त राधाकान्त नमस्ते नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। તો આજે આપણે લઈશું શ્રીમદ ભગવદ ગીતાનો 16મો અધ્યાય, જેનું નામ છે દૈવાસુર વિભાગ્યો અથવા તો દૈવી તથા અસુરી પ્રકૃતિ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દૈવી ગુણ વિશે બતાવશે અને અસુરી લોકોના કેવો સ્વભાવ હોય છે, કેવી મનસ્થિતિ હોય છે, કેવી વિચારવાની પ્રક્રિયા હોય છે અને એના ફળ સ્વરૂપ એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને કેવું એ લોકો આગળ વિચારે છે અને સાથે સાથે એ લોકોની કેવી ગતિ થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. અને બહુ મહત્વનું જ્ઞાન આપણને એ પણ મળશે કે ભાઈ આપણે જો નરકના દ્વારથી બચવું હોય તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને નરકના 3 દ્વાર બતાવશે અને કહે છે કે ભાઈ જે લોકો આ નરકના દ્વારથી બચેલા છે તે લોકો આસ્તે આસ્તે ક્રમશ કરીને સારા કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તો આ રીતે આપણે આ 16મા અધ્યાયમાં દૈવી ગુણ વિશે જાણશું અને નરકના દ્વાર કેવી રીતે બચવા જોઈએ પણ આપણને મહત્વનું જ્ઞાન મળશે. હવે પહેલા, બીજા અને ત્રીજા 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એક સાથે લગભગ 26 ગુણો આવરી લે છે કે જેને ભગવાન શ્રી કૃષ્ણ દૈવી ગુણો વિશે બતાવે છે. તો ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર. એક એક કરીને આપણે બધા લેશું. આપણે ટોટલ લગભગ 26 ગુણો બતાવે છે, એટલે લાસ્ટમાં બ્રેકેટમાં 26 લખેલું છે. નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદ ધ્યાન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાના વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા માનની મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિવાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ટોટલ 26 ગુણ વર્ણવે છે અને એ સમજાવીને આપણને કહે છે કે આ કોનામાં જોવા મળે છે, તો કે દેવતુલ્ય પુરુષોમાં. એટલે કે જે મનુષ્યમાં આ 26 ગુણોનું સરસ રીતે જો આરોપણ થઈ જાય તો એને ભગવાન શ્રી કૃષ્ણ એઝ ગુડ એઝ દેવી દેવતાની કેટેગરીમાં મૂકે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે આ મનુષ્ય જીવનકાળ દરમિયાન આપણે પણ દેવી દેવતાઓ જેવા બધા જે 26 ગુણો જે છે આપણે કેળવી શકીએ અને એ લેવલ સુધી આપણે પહોંચી શકીએ છીએ. હવે આપણે એક એક ગુણને પણ આપણે સંક્ષિપ્તમાં સમજી લઈએ. નિર્ભયતા એટલે કે કોઈ જાતનો ભય નહીં, કોઈ જાતનો ડર નહીં, કોઈ જાતની ચિંતા નહીં. એટલે કે નિર્ભયતા જે છે ને, આપણે એક કહીએ ને કે બધા ગુણોનો છે ને પાયો છે. જેમ આપણે એક ઇમારત ચણવી હોય તો સૌથી પહેલા એનું ફાઉન્ડેશન નાખવામાં આવે ને,
અને માની લો બહુ મોટી ઇમારત ચણવી હોય તો એનું બહુ ઊંડે સુધી ફાઉન્ડેશન અને બહુ મોટો ફાઉન્ડેશન નાખવામાં આવે. તો એવી જ રીતે આપણે જો આ 26 ગુણોની આપણે ઇમારત ચડવી હોય, જે આપણને દૈવિક ગુણો તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તો આપણે નિર્ભયતા જે છે ને એ સૌથી પહેલો ગુણ છે. એટલે કે આપણે છે ને ટોટલ નિર્ભય થઈ જઈએ ક્યારે, જ્યારે શું આપણને સંપૂર્ણ રીતે ભગવાનમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા બેસી જાય કે ભાઈ જે થાય છે બધું એમની મરજીથી થાય છે, જે થાય છે એ સારું થાય છે, અને જે કાંઈ પણ થાય છે એ આપણને કર્મના ફળની ગતિ પ્રમાણે આપણને મળે છે. અને જે કાંઈ પણ ભવિષ્યમાં બી થવાનું છે એ પણ બધું સારું જ છે, કારણ કે ભગવાન બધાના હિતેચ્છુ છે. એટલે આવી રીતે જો આપણે નિર્ભય થઈ જઈએ ને, તો આપણે છે ને આ બધા દૈવી ગુણો આપણે આપણામાં સંપન્ન કરી શકીએ. બધા થોડા ઘણા વધારે માત્રામાં અલગ અલગ ગુણોનું આપણી અંદર આપણે નિરૂપણ કરી શકીએ. સૌ પ્રથમ પહેલા આપણે નિર્ભય થવાનું છે, કારણ કે આ કલયુગમાં આપણે ઘણા બધા ચીજોથી આપણે ભય પામતા હોઈએ છીએ. કોઈ આપણને કાંઈક આવીને વાત કહે કે કોઈક આપણે સમાચારમાં, ન્યૂઝમાં આપણે સાંભળી લઈએ, તરત આપણે કેવા ભયભીત થઈ જઈએ છીએ. એ કાલે શું થશે, આમ થશે તો એમ થશે, આવી રીતે થઈ ગયું તો આમ શું થશે. આ બધી ચીજનો ભય છે ને આપણે કાઢી નાખવો જોઈએ. પછી આત્મશુદ્ધિ, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન, આત્મજ્ઞાન આપણે કેળવીને આપણે એ રીતે આપણે પોતાની આત્માની શુદ્ધિ કરવાની છે. આત્માની શુદ્ધિ એટલે કે શું, કેવી રીતે, તો કે રાગ, દ્વેષ અને ક્રોધ અને અહંકાર, આ જો 4 ચીજનો આપણે આસ્તે આસ્તે આપણામાંથી હટાવીએ તો પણ આપણે ઘણું ખરી આપણે આત્મશુદ્ધિ તરફ આપણે આગળ વધ્યા કહેવાઈએ. પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, એટલે કે એકઠું કરવાનું છે. આપણે આ દુનિયામાં આવીને ધન એકઠું નથી કરવાનું, પણ આપણે શું એકઠું કરવાનું છે, તો કે આપણું આધ્યાત્મિક જ્ઞાનને આપણે એકઠું કરવાનું છે. બને ત્યાં સુધી જેટલું થાય એટલું, જ્યારે આપણને આવા અવસર મળે, જેમ કે અત્યારે આ બધા ઓનલાઈન ક્લાસીસ ચાલે છે, આવા લેવલ 1, 2, 3, 4 અલગ અલગ ભાગવતમના બી ક્લાસ આપણે પ્રમાણે ચાલે છે, લેંગ્વેજમાં પ્રમાણે. એટલે કે જ્યાં અને જેવી રીતે આપણને આ બધું જ્ઞાન મેળવવાનો મોકો મળે અથવા તો અવસર મળે, આપણે એને ભેગું કરવાનું છે. ધન સંગ્રહ કરીને આપણી સાથે નથી જવાનું, પણ ડેફિનેટલી આપણે આધ્યાત્મિક જ્ઞાનનું જો સંવર્ધન કર્યું હશે અથવા એની વૃદ્ધિ કરી હશે, તો એ આપણા ખ્યાલો, આપણા વિચારો અને આપણા મનસ્થિતિની સાથે, જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યું, એક આત્મા જ્યારે બીજા શરીરમાં પ્રવેશે ત્યારે શું શું કેરી ફોરવર્ડ કરે છે, એમાં ડેફિનેટલી આધ્યાત્મિક જ્ઞાનનો સમાવેશ થયેલો છે. આધ્યાત્મિક જ્ઞાન જે છે આપણને આપણી આત્મા પોતાની સાથે લઈને જાય છે, અને આગલા જન્મમાં આપણે ત્યાંથી જ આપણે આપણી ગતિ શરૂ કરીએ છીએ. દાન, આ ટોપિકને આપણે થોડોક કાલના અધ્યાય પૂરતો રાખીએ આપણે, કારણ કે 17મા અધ્યાયમાં જે કાલે શ્રદ્ધાત્રેય વિભાગ યોગ છે, એમાં આપણે યજ્ઞ, તપ અને દાન, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવશે. તો આ ટોપિકને આપણે આ અધ્યાયમાં પણ 1-2 જગ્યાનો ઉલ્લેખ આવશે, તો એ આપણે કાલના અધ્યાય પૂરતું આપણે બ્લોક કરીને અત્યારે પાર્ક કરીને રાખીએ. આપણે આત્મસંયમ, એટલે કે સંયમ કેળવવાનો છે, પોતાના ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવવાનો છે, અને પોતાના મન ઉપર સંયમ મેળવવાનો છે. યજ્ઞ પરાયણતા, એટલે કે આપણે જાણી ગયા છીએ કે કળિયુગમાં આપણે ભગવાનનું નામ લેવું અથવા તો હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો, એ જ આપણા માટે યજ્ઞ પરાયણતા છે. તો બને એટલો આપણે આપણો સમય એમાં આપણે સારી રીતે આપણે મન લગાડીને આપવો જોઈએ. વેદ ધ્યાન, એટલે કે ડેફિનેટલી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધનની સાથે સાથે વેદ ધ્યાન બી આવી જાય છે. આપણા જે બધા વેદોને બધા જે છે, અથવા તો આપણા શાસ્ત્રો જે છે, જેમાં ભગવદ્ ગીતા અને ભાગવતમનો સમાવેશ થઈ જાય છે, એ બધું જેટલું બને એટલું આપણે વાંચવાનું અથવા એનું અધ્યયન કરવાનું અથવા એનું ચિંતન કરવા વિશે આપણે વિચારવું જોઈએ, અને એ રીતે કરવું જોઈએ. આપણે આજે જેમ કે સવારે આપણે ચિંતન પ્રભુજીએ કેટલું સરસ મજાની ચીજ માંગી કે ભાઈ આપની પાસે જો ઈ બુક હોય તો મને મોકલાવજો. એટલે ક્યારે પણ આપણે જોઈએ મોબાઈલમાં, જેમ આપણે શું છે વોટ્સઅપ કાઢીને કેમ તરત બેસી જતા હોઈએ આપણે, તો ક્યારે પણ આપણને આવો ટાઈમ મળે ને, તો વોટ્સઅપની બદલે જો આવી રીતે આપણા મોબાઈલમાં કે એમાં ઈ બુક હોય તો આપણે એને વાંચી શકીએ. આવું કોઈ પ્રવચન હોય તો આપણે જોઈ શકીએ, સાંભળી શકીએ. એ રીતે પણ આપણે સરસ રીતે આપણે કરી શકીએ. તપશ્ચર્યા, એટલે કે ડેફિનેટલી આપણે શારીરિક તપ, આપણે જેમ કીધું ને યજ્ઞ, તપ અને દાન આપણે કાલે લેશું ડિટેલમાં. તો આના તપસ્યા વિશે બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ કાલના અધ્યાયમાં 3 ટાઈપનું તપ છે એ આપણને સમજાવશે. સાદાઈ, એટલે કે સિમ્પ્લિસિટી, એટલે કે આપણે જીવનમાં એ જ લક્ષ્ય આપણે બાંધવાનું છે કે ભાઈ સીધું સાદું સરળ જીવવાનું. એટલે કે ને કે ભાઈ એક ઓલો કોટેશન છે ને કે હાઈ થિંકિંગ એ વાળું, એવી ટાઈપનું, કે ભાઈ આપણે સાદા વિચારો રાખવાના, પણ આપણે ઉચ્ચતમ આપણું આચરણ હોવું જોઈએ. અહિંસા, એટલે કે ડેફિનેટલી કોઈ આપણે જીવ જાનીને આપણે હાનિ નથી પહોંચાડવાની, પણ ડેફિનેટલી કોઈ ભગવાનના માર્ગમાં ચાલતું હોય તો એમાં પણ આપણે ક્યારેય વિઘ્ન કરતા અથવા તો અડચણરૂપ નથી બનવાનું. સત્યતા, એટલે કે ભાઈ આપણે સત્ય પરાયણતા, એટલે કે બને ત્યાં સુધી લાઈફમાં આપણે સત્ય જ બોલવાનું છે. કારણ કે આજના કલયુગમાં પણ છે ને, આપણે આ કહી શકીએ ને થોડો ઘણો બહુ અનાયાસે આપણે દોષ થઈ જઈએ છીએ.
જાણતા અજાણતા છે ને આપણે ઘણું એવું ખોટું બોલીએ છીએ. આપણે પણ જાણતા હોઈએ છીએ અથવા તો આમ કહીએ ને આપણે કે એને કેટલું એવોઇડ કરીએ છીએ, કેટલું આમ ઇઝીલી આપણે બોલી દઈએ છીએ ખોટું, અને પછી કે ઓ એ તો મેં એમને એમ કીધું હોય ને, એમ ચાલ્યું જાય ને, મજાકમાં કીધું ને, અને ઘણી વાર તો આપણને ખબર બી નથી હોતી કે આપણે ખોટું બોલી ગયા આપણે. તો આવી રીતે આપણે બને ત્યાં સુધી આપણે ખોટું ન બોલવું જોઈએ. ક્રોધ વિહીનતા, ડેફિનેટલી ક્રોધ તો જરાય કરવાનો નથી. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે 3 જે નરકના દ્વાર છે એમાં ક્રોધનો સમાવેશ થયેલો છે. ત્યાગ એટલે કે ભાઈ જેટલું બને ત્યાં સુધી આપણે મોહ માયાની બધાથી આપણે ત્યાગ કેળવવાનો છે, વિરક્તિ કેળવવાની છે. જે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યા ને, વિરક્તિના શસ્ત્ર વડે આપણે આ ભૌતિક દુનિયાને, આપણા ભવસાગરને પાર કરવાનો છે. શાંતિ એટલે કે ભાઈ થોડી પીસફુલ, એટલે કે મનની શાંતિ આપણે જાળવવાની છે. છિંદ્રાના વેચણમાં અરુચિ એટલે કે શું ભાઈ, પોતાના જે લક્ષ્ય હોય એના સિવાયની જે બીજી બધી વાતો હોય ને એમાં એના રુચિ ન હોય. એટલે કે આપણું જીવનનું લક્ષ્ય આપણે જેમ ગઈકાલના અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું એ આપણે જાણી ગયા છે. હવે એના સિવાય જે બાકી બધી આપણે ચીજ વસ્તુ હોય ને એમાં આપણે વધારે ઉલझવાનું નહીં આપણે, અથવા તો બહુ એમાં રુચિ નહીં રાખવાની. જીવ માત્ર પર દયા, દરેકે દરેક જીવમાં એક જ આપણે આત્માનો અંશ છે અને એ રીતે આપણે દયાભાવ કેળવવાની છે. નિર્લોભીપણું એટલે કે ડેફિનેટલી આપણે બહુ લોભી નથી થવાનું. લોભી જો થવું હોય તો શેનું થવાનું છે આપણે, તો કે ભાઈ આપણી ભક્તિનું આપણે લોભી થવાનું છે. કે ભાઈ અત્યારે હું માની લો 8 માળા કરું છું તો એ મારે 10 માળા કેવી રીતે થાય, 12 માળા કેવી રીતે થાય, એના પ્રત્યે આપણે લોભી બનવાનું છે. કે નહીં ભાઈ આજની તારીખમાં મારી પાસે 5 કરોડ છે તો 10 કરોડ કેવી રીતે થાય, એવો લોભ આપણે નથી કેળવવાનો. એવો લોભ જો કેળવશું તો આજ તેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી ગતિ થાય છે. સૌમ્યતા એટલે કે સોબરનેસ, એટલે કે આપણે વાણીમાં આપણે સૌમ્યતા જાળવવાની છે, આપણા પહેરવેશમાં આપણે સૌમ્યતા જાળવવાની છે. જે આપણે કહી શકીએ કે આજકાલના યંગ જનરેશનમાં થોડી ઘણી આપણને એમાં અછત દેખાય છે. ઘણી વાર આપણે યંગ જનરેશનના લોકો આપણે જોઈએ છે કે ભાઈ કેટલા ઉદ્ધત હોય છે, અને ઘણી વાર તો પહેરવેશ એવો હોય છે કે ભાઈ આપણે સોબરનેસની રીતે જળવાતી નથી. લજ્જા પણ આપણે એ રીતે કહી શકીએ કે ભાઈ લાજ, બીજા મોડેલ લોકોની, ગુરુજનોની, બધાની આપણે લોક લાજ અને શરમ રાખવાની હોય છે. એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે જેમ પહેલાના વખતમાં હતો કે ઘૂમટો તાણીને બેસવાનું ને બધું, નો ડાઉટ, પણ શું આપણા પહેરવેશમાં અને આપણે વાણીમાં, આપણા ચાલચલનમાં અથવા તો આપણે બોડી એક્શન્સમાં થોડી ઘણી એવી રીતે આપણે લજ્જા જાળવવી જોઈએ વડીલોની બધાની સામે. નિશ્ચય એટલે કે આપણે એકવાર ભક્તિ માર્ગમાં આપણે ચાલવાનો નિશ્ચય કરી લીધે હોય તો એમાં દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે આગળ વધવાની કોશિશ કરવી જોઈએ. તેજ, તેજ એટલે કે શું, જે માણસોમાં આવા બધા ગુણ હોય છે ને એનો એક તેજ અલગ ટાઈપનો હોય છે, જેને આપણે કહી શકીએ કે એટલું ઓરા. કોઈક એવો પ્રતિભાશાળી મનુષ્ય જેમ કે ક્યાંક જઈને ઉભો રહે, અથવા ક્યાંક એની ઉપસ્થિતિ હોય, અથવા ક્યાંક એની હાજરી હોય, તો તમે જોજો બધા લોકો એની આજુબાજુ કેટલા બધા ઘેરાઈ જાય. બધા એમની પાસેથી કંઈક ને કંઈક જાણવાની ઈચ્છા રાખતા હોય. તો આવી રીતે એનું પણ તેજ એક અલગ ટાઈપનું હોય છે. ક્ષમા એટલે કે માફી આપવાની. ડેફિનેટલી જે ભલે આપણે સામેવાળો આપણને શત્રુ કે કાંઈ બી સમજતો હોય, પણ એ જ્યારે કોઈ આપણી શરણાગતિ લે અને આપણી પાસે માફી ચાહે તો ડેફિનેટલી આપણે પણ એને, જેમ કીધું ને કે ભાઈ જીવ માત્ર પર દયા, એટલે કે ક્ષમા જે છે એ આપણે કહી શકીએ કે દયાનું એક્સટેન્શન છે. આપણે મન રૂપે આપણે દયા દેખાડી, પણ હવે વાસ્તવિક રૂપમાં જયારે આપણી પાસે માફી માંગવા આવ્યો ત્યારે આપણે શું વિચારીએ, અરે એને તો આમ કર્યું, એને તો તેમ કર્યું, એટલે કે પછી આપણે એ ટાઈમમાં ને ક્ષમા આપવા ન આપી શકીએ આપણે. તો ડેફિનેટલી આવી દયા પણ કામમાં ન આવે આપણે. એટલે કે દયાના એક્સટેન્શન રૂપે આપણે બધાને એવી રીતે માફી બી આપવી જોઈએ, ગમે તેટલું ભલે એવું કૃત્ય કર્યું હોય તોય. એકવાર તો આપણે માફીનો આપણે આપણો એપ્રોચ દેખાડવો જોઈએ. ધૈર્ય એટલે કે પેશન્સ, એટલે કે ડેફિનેટલી જે ચીજ આપણે નિશ્ચિતતાથી આપણે દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે આગળ વધવાની કોશિશ કરતા હોઈએ, જેમ કે ભક્તિ માર્ગમાં ને તેમાં થોડુંક આપણે પેશન્સ બી જાળવવું જોઈએ. રાતોરાત આપણને બધું ફળ નથી મળવાનું. ઘણી વાર એવું થાય કે આપણે ભક્તિમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય પણ કંઈક એવું ખોટું થાય. ઘણા લોકો આપણને આવીને કે અરે તું તો ભગવાનનો બહુ મોટો ભક્ત છે, તારી સાથે કેમ આમ થયું, તારી સાથે કેમ આવી રીતે થયું, આમ તો થવું જ ન જોઈએ. આવી બધી વાતોથી આપણે આપણું ધૈર્ય ગુમાવવાનું નથી, આપણે આપણી પેશન્સ જાળવવાની છે. પવિત્રતા એટલે કે ભાઈ વાણીની પવિત્રતા, મનની પવિત્રતા અને શરીરની પવિત્રતા પણ આપણે જાળવવાની છે. ઈર્ષાથી મુક્તિ એટલે કે ડેફિનેટલી જો આપણે બધા પ્રત્યે જીવ માત્ર પ્રત્યે દયા અને ક્ષમા રાખીએ તો પછી આપણો ઈર્ષા ભાવ પણ છે એ આસ્તે આસ્તે આપણે વયો જાય. અને માનની ઈચ્છાથી મુક્તિ એટલે કે ભાઈ આપણે એવો કોઈ ગર્વ નથી મહેસૂસ કરવાનો, અથવા તો એવું અભિમાન અથવા એવું કોઈ આપણે નથી લાવવાનું મનમાં કે ભાઈ મેં આ હાસિલ કરી લીધું તો મને લોકો માન આપે, મને પ્રતિષ્ઠિત કરે, મારી બધા લોકો ઓલું શું કહેવાય કે મને લોકો આવીને પૂછે કરે, એવું બધું. હવે બધાની ઈચ્છાથી આપણે મુક્તિ હોવું જોઈએ, કારણ કે શું આપણે જાણી ગયા છે કે ભાઈ આપણે કોઈ ચીજના સ્વામી છે જ નહીં.
અને કોઈ ચીજના આપણે ભોગતા છે જ નહીં અને આપણે કરતા બી નથી. જે થયું ભગવાનની કૃપાથી થયું અને આપણે ખાલી નિમિત્ત બન્યા. જેમ અર્જુનને નિમિત્ત બનાવે છે ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ જીતાડવામાં અને એને યશ અપાવે છે, એવી રીતે માની લો આપણે કોઈ એવો યશ પ્રાપ્ત કર્યો હોય તો પણ એ આપણે ભગવાનની કૃપાથી, આપણે તો ખાલી નિમિત્ત બન્યા છે. તો પછી આપણને માનનો પણ મેળવવાનો કોઈ એવો અધિકાર નથી. એટલે કે આવી બધી ઈચ્છાથી પણ આપણે મુક્ત રહેવાનું. તો આ રીતે જો આવા બધા દિવ્ય ગુણો આપણે જેટલા આપણામાં વધારીએ અથવા તો જે ઓછા હોય એને આપણે ઓર વધારવાની કોશિશ કરીએ અને જે હોય નહીં એનું આપણે નિરૂપણ કરીએ, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે કે સ્લોલી ગ્રેજ્યુઅલી, એવું નથી કે આ બધી ચીજ એક સાથે આપણામાં થઈ શકે, પણ આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી આ બધી ચીજો આપણે ફોકસ કરવું જોઈએ. જેમ આપણે કહીએ ને કે ટાર્ગેટ બનાવી શકીએ. જેમ કે માની લો 26 ગુણો છે, આખા વર્ષમાં 52 અઠવાડિયા હોય, તો આપણે કહી શકીએ કે ભાઈ આ 2 અઠવાડિયા તો મારે આ ચીજ ઉપર જ ફોકસ કરીને એને મારી ચીજ વધારવી છે. તો તમે જોજો 1 વર્ષના અંતે તમારામાં કેટલો બધો ફેરફાર આવી જશે. આપણા બધામાં કોઈનામાં બધામાં કંઈક ને કંઈક દોષો રહેલા જ છે. આપણે બધા પૂર્ણતા છીએ જ નહીં, સંપૂર્ણ છીએ જ નહીં આપણે. અને બધામાં આ રીતે જે પ્રમાણે આપણને ભગવાન ચેકલિસ્ટ આપી દે છે આખું, કે જો આવા 26 ગુણો આપણે કેળવીએ તો આપણે પણ દેવતુલ્ય બની શકીએ. માની લો આપણે દેવતુલ્ય નથી બનવું, પણ આપણે એક સરસ મજાના આપણે આપણા ભક્તિમાં આપણને મદદરૂપ થાય એવા ગુણો તો આપણે વિકસાવીએ. એક એક ટાર્ગેટ પકડી લઈએ કે ચાલો 2 અઠવાડિયા કરવાનું, 2 અઠવાડિયા કરવાનું, તો એમ કરીને આસ્તે આસ્તે જોજો તમે 1 વર્ષના અંતે તમે ચેન્જ જોજો. કેટલું સરસ તમારામાં રૂપાંતર આવશે, કેટલો સરસ ચેન્જ આવશે, કેટલો સરસ આપણે કહી શકીએ ને પોઝિટિવ આપણે આપણા બધામાં આગળ વધી શકશું. આ જસ્ટ એક ખાલી હિન્ટ છે કે આપણે ઇમ્પ્લિમેન્ટ બી કરવા અઘરા નથી, ઇઝીલી આપણે કરી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 4થા શ્લોકથી લઈને આપણને 20મા શ્લોક સુધી બધા અસુરો આપણે કહી શકીએ કે એ લોકોની કેવી વિચારવાની પ્રક્રિયા છે. ગુણો તો ન કહી શકીએ આપણે, પણ અસુરો લોકોના કેવા, એ લોકોના વિચારવાની પ્રક્રિયા, કેવી મનસ્થિતિ, કેવા કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, એ બધું વર્ણવે છે. તો આપણા માટે છે ને આ બધું બી જાણવું બહુ જરૂરી છે, કારણ કે આજે આપણે કલયુગમાં જીવીએ છીએ. માની આપણે તો આપણા હિસાબે આપણામાં દૈવી ગુણોનું આપણે આરોપણ કરીએ, પણ જરૂરી થોડી ને છે કે ભાઈ આપણે સામેવાળો અથવા તો આપણી સાથે જે રહેતા હશે અથવા તો આપણા ઓફિસમાં જે કલીગ હશે એ બધા પણ એનું જ એ રીતે દૈવિક ગુણો વાળા હશે. આપણને મેક્સિમમ છે ને અસુરો જ અત્યારે ભટકાવાના છે. અસુરો સાથે આપણે પાલો પડવાનો છે ને અસુરો સાથે જ આપણે કામો કરવાનું છે. આપણે કાંઈક ને કાંઈક જે પ્રમાણે બધું ભગવાન વર્ણવે છે ને, થોડે ઘણે અંશે જો બધામાં આપણને એવા અસુરી ગુણો જોવામાં મળશે આપણને. તો આપણે શું છે એ આપણે પારખી કેવી રીતે શકીએ, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું એકદમ વિશ્લેષણ, કેમ પેલા 3 શ્લોકમાં 26 ગુણો વર્ણવી દીધા, એનું કઈ સરસ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ નથી વર્ણવતા, પણ આ બધા ગુણો કેમ 20મા શ્લોક સુધી બધા વર્ણવે છે? કારણ કે અત્યારે આપણે કલયુગમાં છીએ. ભગવાન પણ જાણતા હશે કે આપણે વધારે એ લોકોનો જ આપણે સામનો કરવાનો છે. તો આપણે પણ એ લોકોને કેવી રીતે પારખી શકીએ, એ લોકોથી કેવી રીતે આપણે અળગા રહી શકીએ, કેવી રીતે આપણે પોતાની જાતને અલિપ્ત કરી શકીએ, આ બધી ચીજ જાણીએ તો આપણને પણ એ બહુ મદદરૂપ થઈ શકે છે આપણે. તો 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. તમે જોજો આજની તારીખમાં 6 માંથી આપણને છે ને બધા માણસોમાં અમુક ને અમુક અંશે છે ને આ બધી ચીજ જોવા મળશે. દંભ એટલે દેખાડો. આપણને દેખાડો નથી જોવા મળતો શું માણસોમાં? કે ને કે પોકેટમાં રૂપિયો બી ન હોય પણ દેખાડો 100 રૂપિયાનો કરવાનો હોય, બસ ખોટો દેખાડો. શું કરી ફાયદો છે? ઘમંડ અને અભિમાન, આ બે વચ્ચે બહુ પાતળી રેખા છે, અને પણ આપણે સમજવું જોઈએ. કોણ કહેશે મને ઘમંડ અને અભિમાનમાં શું ફરક છે? આપણે હરે કૃષ્ણ. ઘમંડ એટલે તેની પાસે કોઈ માલ મિલકત હોય, એને કેનો હોદ્દો ખુદ ધરાવેલો હોય અને એને ઘમંડ કહી શકીએ. અને અભિમાન એટલે કોઈ વ્યક્તિની સુંદરતા હોય તે પ્રમાણે અભિમાન કહી શકીએ. અને બીજી રીતે જોઈએ કે કોઈ છોકરો ભણવા જતો હોય ને તે સારા માર્ક્સે પાસ થયેલો હોય તો તેના પિતા એમ કહે કે આઈ એમ પ્રાઉડ ઓફ યુ, ના તારા પર ગર્વ છે, એમ કહી શકીએ. ઓકે, ધન્યવાદ અક્ષય પ્રભુજી. બરાબર છે આપનો જવાબ. હજી કોઈ આપણને બીજો કોઈ જવાબ આપે આના સંદર્ભમાં? જે પ્રમાણે અક્ષય પ્રભુજી કીધું એમનો જવાબ તો બરાબર જ છે, પણ થોડુંક ઓર આપણને બીજું કોઈ વિશ્લેષણ કરીને. લક્ષ્મીદાસ પ્રભુજી કોઈ? ઓકે, તો ચાલો ડેફિનેટલી જે પ્રમાણે અક્ષય પ્રભુજી કીધું બંને વચ્ચે ફરક ઈ જ છે કે ભાઈ ઘમંડ એટલે કે શું? કોઈ એટલે કે આપણે ફિઝિકલ ચીજનો, આપણી પાસે સારો એવો પૈસો હોય, આપણી પાસે ગાડી બંગલા હોય, આપણી પાસે ઘણી બધી પ્રોપર્ટી ને એવું બધું હોય, એ બધાની
ચીજનો આપણને કહીને કે ઘમંડ હોય છે. અને અભિમાન શું છે? નોર્મલી આપણે જે ચીજને જોઈ ન શકીએ ને એવી ચીજનો જો કોઈને એવું ગર્વ હોય તો એને અભિમાન કહેવાય છે. જેમ કે કોઈકને સુંદરતા હોય, એનો પોતાનો એને બહુ અભિમાન હોય, અથવા તો પોતાની સારી એવી ફિઝિકલ બોડી બી જે હોય ને તો એને પણ એને ઘણીવાર પોતાને અભિમાન હોય છે. અથવા તો જે પ્રમાણે કીધું અક્ષય પ્રભુજીએ, કોઈનો દીકરો ભણવામાં બહુ હોશિયાર હોય તેના મા બાપને પણ એનો અભિમાન હોય છે. એટલે અભિમાન છે ને આપણે ઘણીવાર છે ને પોઝિટિવ સેન્સમાં બી વપરાય છે ને ઘણીવાર આપણે નેગેટિવ સેન્સમાં બી વપરાય છે. માની લો જે બહુ સુંદર છોકરી હોય અને પોતાની સુંદરતા ઉપર અભિમાન હોય અને બીજાને તુચ્છ ગણે તો એ નેગેટિવ સેન્સમાં થઈ ગયું. પણ આજે પોતાનો દીકરો ભણવામાં બહુ હોશિયાર છે ને કોઈ આવીને કહે કે તમારો દીકરો તો બહુ હોશિયાર છે અને કે હા ભાઈ મને મારા દીકરા ઉપર ગર્વ છે, ભગવાનની કૃપા છે, બસ, તો એ પોઝિટિવ સેન્સમાં થયો. એટલે કે આવી રીતે ઘમંડ અને અભિમાન વચ્ચે તફાવત છે. ક્રોધ એટલે કે ગુસ્સો આપણે જાણીએ છીએ, કઠોરતા એટલે કે જડતા. ઘણા માણસોને જોજો પોતાનું કઈ સ્ટેટસ પોઝિશન હોય ને બહુ કઠોરતા આવી જાય. મેં કીધું ને એટલે આમ થવું જ જોઈએ, મેં આમ કીધું ને આમ કેમ થયું, મેં તો આમ કીધું જ નહોતું ને તે આવી રીતે આમ કર્યું શું કામ, તારી હિંમત કેમ થઈ આવી રીતે આમ કરવાની, આવી બધી કઠોરતા હોય બધું. અને અજ્ઞાન એટલે કે શું? આધ્યાત્મિક જ્ઞાન ને બધું હોય નહીં અને આત્મજ્ઞાન પણ હોય નહીં. એટલે કે આવી રીતે આ બધા ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજો વર્ણવે છે જે દ્વારા અસુરી લોકો પોતાની મનસ્થિતિ અથવા કાર્ય કરવાની પ્રણાલિકા આગળ વધારે છે. હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધા આગલા બધા શ્લોકોમાં બધું વર્ણવશે કે કેવી રીતે આ લોકો બધું વિચારીને કાર્ય કરે છે. તો 5મા શ્લોકમાં કહે છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને અસુરી ગુણો બંધનકારક હોય છે. એટલે સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એનું રિઝલ્ટ અથવા તો આઉટકમ શું છે એ આપણને બતાવી દે છે. જો આવી રીતે આપણે દિવ્ય ગુણો આપણી અંદર કેળવીએ છીએ, ભગવાને 26 ગુણો બતાવ્યા, તો આપણને મોક્ષ અથવા તો મુક્તિ તરફ આપણને દોરે છે. કારણ કે ડેફિનેટલી બધા દેવતુલ્ય ગુણો છે. તો આસ્તે આસ્તે જઈને આપણે ઉચ્ચતર લોકમાં અને પછી અંત આપણે મોક્ષ અને મુક્તિ તરફ આપણે આગળ વધીએ છીએ. અને અસુરી લોકો શું છે? બંધનકારક હોય છે. એટલે કે ભાઈ એ લોકો એવા જ પ્રમાણે અધમ યોનિમાં જતા રહે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં આગલા શ્લોકોમાં બતાવશે કે કેવી રીતે નીચલી યોનિમાં એકદમ અધમ અવસ્થિતિમાં પહોંચી જાય છે. હવે કે છે હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને શું કામ કહે છે? તો કે એના 2 કારણ છે. પહેલું તો જે પ્રમાણે હવે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવા જઈ રહ્યા છે તો અર્જુનને કદાચ હજી એમ ન થાય કે હે આ યુદ્ધ હવે હું લડીશ અને આવી રીતે મારા ગુરુજનો, પ્રિયજનો અને મારા જે બધા વાલા લોકો છે, ભીષ્મ પિતામહ જે બધા છે એનો જો વધ કરીશ તો શું હું પણ અસુર ગણાઈશ? એટલે કે હવે પાછું આવો કોઈ ભય એના મનમાં ન જાગે, એટલા માટે કે છે તારે ચિંતા કરવાની જરૂર નથી. અને બીજું એ કારણ કે ભાઈ જે પાંડુ પુત્રો હતા બધા એ આપણે ઓલરેડી દિવ્ય ગુણો સાથે જન્મેલા હતા. શું કામે? તો કે ભાઈ આપણે જાણીએ છીએ કે ભાઈ પાંડુ મહારાજનું આપણે અકાળે મૃત્યુ થયેલું હતું અને કુંતી માતાને 3 પુત્રો અને માદ્રીને 2 પુત્રો થયેલા હતા. એ બધા છે ને દેવી દેવતાઓના વરદાન દ્વારા પ્રાપ્ત થયેલા હતા. જેમ કે યુધિષ્ઠિર મહારાજ છે યમ રાજાના પુત્ર હતા આપણે. પછી ભીમ એ છે પવન પુત્રના દેવતા કહેવાય છે. અર્જુન એવી રીતે ઇન્દ્રના દેવતા પુત્ર કહેવાય છે. તો આવી રીતે જે બધા પુત્રો હતા, 5 પાંડવો હતા, એ બધા કોક ને કોક દેવી દેવતાઓના આશીર્વાદ રૂપે અથવા વરદાન રૂપે એ લોકોને પ્રાપ્ત થયેલા હતા. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવી ગુણો સાથે જ જન્મેલો છે. એટલે ઓલરેડી જે જન્મ થયેલો છે એ દેવી ગુણોની સાથે જ છે. હવે પછી ભગવાન 7મા શ્લોકમાં કહે છે કે જે લોકો આસુરી છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હવે આ છે ને આજના સંદર્ભમાં આપણને કહી શકીએ કે જે ફોટો જે છે એ જ આપણને ઘણું બધું કહી જાય છે. આજના યંગ જનરેશનમાં ઘણું બધું આ બધાની ચીજનો અભાવ હોય છે આપણને. એક તો આત્મજ્ઞાનને બધું કઈ હોતું નથી. અને જેમ કહીએ ને કે ભાઈ આપણા જમાના પ્રમાણે એ લોકો ચાલે છે, બધું શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કેવું વર્તન કરવું જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, કેવી રીતે પહેરવું જોઈએ, કેવી રીતે ચાલચલન આપણું બધું હોવું જોઈએ, આ બધી ચીજનું એ લોકોને જ્ઞાન હોતું નથી. અને એવી રીતે એ લોકો વર્તે છે પોતાના જીવનમાં. આમાં એવું નથી કે ખાલી યંગસ્ટરો ઉપર જ આપણે નિર્દેશ કરીએ છીએ, પણ આજની તારીખમાં ઘણા લોકો એવા મોટા લોકો પણ હોય છે કે જે આવી રીતે પોતાનું જીવનકાળ દરમિયાન આખું કાઢી નાખે છે. કારણ કે એ લોકોને આવી કોઈ જાતનું જ્ઞાન જ હોતું નથી, કઈ ચીજ જાણતા જ નથી એ લોકો. પછી હજી આગળ કહે છે કે ભાઈ તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે. તેઓ એટલે કોણ? જે આવી મનસ્થિતિ અથવા આવી પ્રકૃતિ અથવા જે આવા અજ્ઞાની લોકો છે અથવા જે અજાણતા લોકો જે છે એ લોકો વિશે ભગવાન શ્રી કૃષ્ણ નિર્દેશ કરે છે. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે.
ક્યાંથી મિથ્યા હોય? ભગવાન શ્રી કૃષ્ણ જ આનું સર્જન કરેલું છે. તેનો કોઈ આધાર નથી. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું મારા આધારે રહેલું છે. 7મા અધ્યાયમાં આપણને સરસ મજાનો મોતીના હારના એક્ઝામ્પલ આપીને સમજાવે છે કે કેવી રીતે હું બધી ચીજોને ધારણ કરું છું, તો આધારે મારા આધારે રહેલું છે અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. આપણે કેવી રીતે માની શકીએ? જ્યારે 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ સૃષ્ટિનું સર્જન, પુનઃસર્જન, વિનાશ બધું મારા થકી જ થાય છે અને હું જ એનું નિયમન કરતા છું. એટલે પછી હવે આ રીતે એ લોકો ભગવાનને ખોટા ઠેરાવે છે. હવે ડેફિનેટલી કોઈ માણસ કોઈ બીજા માણસને ખોટું ઠરાવતું હોય તો પોતે સાચો છે એના માટે પણ તો કંઈક લોજિક આર્ગ્યુમેન્ટ પુટ કરવા જોઈએ કે નહીં? તો એવી રીતે હવે એ લોકોનું કહેવું શું હોય છે? એટલે કે તેમનું કહેવું, એટલે કે આવા અસુરી લોકોનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. શું કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે? તો કે આ જગત જે છે એ કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેની બીજું કોઈ કારણ નથી. એટલે કે જો ખાલી કામેચ્છાથી જ ઉત્પન્ન થયેલું હોય તો આજની તારીખમાં બી આપણી પાસે એવા ઘણા દાખલા છે કે જે દંપતી એ લોકો વર્ષો સુધી કોશિશ કરે છે પણ એ લોકોને સંતાન પ્રાપ્તિ થતી નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં જ આપણને સમજાવ્યું છે કે ભાઈ હું જ એ બીજ પ્રદાતા પિતા છું. તો કેવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ ખાલી આપણે પુરુષ અને સ્ત્રીની કામેચ્છાથી જ આ જગત ઉત્પન્ન થાય છે અને એ જ ઇન્દ્રિય સુખ અને શરીર સુખ ભોગવવાનું છે એનું કારણ છે, બીજું કોઈ કારણ નથી? કેવી રીતે આપણે માની શકીએ આપણે? એટલે કે સંપૂર્ણ રીતે સદંતર રીતે ખોટી લોજિક અને આર્ગ્યુમેન્ટ એ લોકો પોતાની મૂકે છે. પછી 9મા શ્લોકમાં કહે છે આવા નિષ્કર્ષને, એટલે કે આવું પોતે કન્ક્લુઝન કરીને બેઠા હોય છે કે ખાલી કામેચ્છાથી સૃષ્ટિનું સર્જન થાય છે અને કામેચ્છાથી સૃષ્ટિ ચાલે છે. એટલે કે આવા નિષ્કર્ષને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન અસુરી લોકો એવા અહિતકર તથા ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે તે જગતના વિનાશ માટે હોય છે. એટલે કે આ પ્રમાણેનું આવું અજ્ઞાન, આ પ્રમાણેનું આવું અસુરી બુદ્ધિ, આપણે જેને કહીએ બુદ્ધિ છે જ નહીં અથવા તો ખોટા માર્ગે જ વપરાયેલી બુદ્ધિ છે આપણે, એ લોકો એવા કાર્યમાં પ્રવૃત્ત થતા હોય છે કે જે આ જગતના વિનાશ માટે હોય છે. તો આના સંદર્ભમાં બી આપણે આજની તારીખમાં જોઈ શકીએ છીએ કે આ બધું જે ટેરરિઝમ છે, આ બધા યુદ્ધો છે, એ બધું શેનું પરિણામ છે? આવી અસુરી માણસોની મનસ્થિતિ અને વિચારવાની પ્રક્રિયા જ છે ને. એ લોકો જ આવા મોટા મોટા યુદ્ધ નોતરે છે જે ઘણીવાર કેટલાય વર્ષોના વર્ષો સુધી યુદ્ધ ચાલે છે. ક્યારે સમાપ્ત થશે એની કોઈ ગણતરી નથી, એની કેટલું નુકસાન થઈ રાખે છે. ટેરરિઝમ બી આપણે જોઈએ છીએ. આ બધું એક ટાઈપનું આપણે કહી શકીએ ભાઈ અસુરી વૃત્તિ જ છે. અને હવે તો જેમ અત્યારે ટેકનોલોજીમાં આપણે જીવીએ છીએ એમાં પણ આવા બધા અસુર લોકો હોય છે જેને આપણે હેકર તરીકે કહીએ છીએ નહીં. કેટલું બધું નુકસાન પહોંચાડે છે બધું, કેટલું બધું ખોટે અને ગેરમાર્ગે એ લોકો ટેકનોલોજીને બધાનો યુઝ કરે છે. એટલે કે દરેક ચીજમાં આવા અસુરો આપણને આમાં ભટકાતા જ રહે છે. પછી હવે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા અસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુઓ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. એટલે હવે તમે જોઈ શકો છો અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કેવી લોકોની મનસ્થિતિ છે. અહીંયા કદાપી સંતુષ્ટ ન થનારા, એટલે કે એ લોકોની ઇન્દ્રિય તૃપ્તિ અને સરુચિની જે માટે એ લોકોની ઈચ્છાઓ છે ક્યારેય સંતોષાતી નથી. પછી ગર્વના મદમાં, એટલે કે જે કાંઈ પણ એ લોકો જે પ્રાપ્ત કરે છે એમાં પણ એ લોકો આવો પોતે ખોટો અભિમાન કરવે છે. અને મિથ્યા પ્રતિષ્ઠામાં, એટલે કે ભાઈ અહંકારની સાથે સાથે એ લોકો પોતાની જે થોડી ઘણી પ્રતિષ્ઠા હોય એ પણ આપણે કહીએ કે એકદમ મિથ્યા છે, જેનું આપણે કાંઈ લેવા દે નથી, કોઈ સારી ચીજમાં નથી આપણે પ્રાપ્તિ એ લોકોએ સિદ્ધિ કરેલી હોતી. ડૂબેલા આસુરી લોકો મોહગ્રસ્ત થઈને અને આ ક્ષણભંગુર વસ્તુઓનું, એટલે કે જે ટેમ્પરરી વસ્તુની લોકો થોડી ઘણી મેળવીને બહુ મોટી પ્રતિષ્ઠા મેળવી લીધી હોય, બહુ મોટી સિદ્ધિ મેળવી લીધી હોય એવી રીતે લોકો વર્તે છે. અને સાથે સાથે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અપવિત્ર કર્મનું વ્રત બી લેતા હોય છે. હવે જેમ આપણે અહીંયા જોઈએ છીએ પિક્ચરમાં 4 ચીજ જે છે આપણે વર્જિત છે આપણે, એટલે કે આ લોકો છે ને આ બધી ચીજોમાં વર્જિતમાં તો એ લોકો કઈ માનતા જ નથી. આ બધી ચીજને લોકો પોતાની કામેચ્છા અથવા તો પોતાની ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે માણવાનું એક સાધન માને છે. અને એમાં પણ પાછું એ લોકો શું વ્રત લેતા હોય છે. જેમ કે માની લો કોઈ ચીજ ખાવાની આપણે બાધ્ય છે પણ એમાં શું એ લોકો કહે કે ભાઈ ખાતા રેગ્યુલરલી હોય પણ એક દિવસ કે ભાઈ ગુરુવારે નથી ખાતો. અરે ભાઈ, જો તારામાં સારી બુદ્ધિ હોય અને તને ખબર હોય કે આ ચીજ ખાવી જ બેકાર છે તો પછી એક દિવસનું શું કામ હંમેશ માટે ન ખાવું જોઈએ ને? પણ ના. એવી જ રીતે કોઈ પીણાનો શોખ હોય છે તો શું ડેઈલી લેતા હોય પણ ક્યારે શું શનિવારે કે બાદ દે અને કે શનિવારે હું નથી લેતો.
અને પાછા શું બહુ મોટી એકદમ પ્રતિષ્ઠા હોય ને એવી રીતે બહુ મોટું કામ કર્યું હોય ને એવી રીતે કરે. ના ના, એ દિવસે નો ચાલે, ના ના એ દિવસે નો લેવાય. એટલે કે આવી મોટી પ્રતિષ્ઠા, એટલે કે આવા બધા વ્રત એ લોકો ના હોય છે બધી ચીજોમાં. અને ઘણી બધી જગ્યાએ આપણે જાણીએ છીએ કે પોતાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે જે બધી જગ્યાએ આપણે કહી શકીએ બહુ અપ્રતિબંધિત છે, એટલે કે બધું એલાઉ છે ત્યાં પોતે ફરવા બી જાય છે અને બધી એવી ચીજો બી માણે છે આપણે એ લોકો. એટલે કે આ લોકો ખાલી પોતાની ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે જ આવી રીતે પોતાનું જીવન જીવતા હોય છે. 11 અને 12મા શ્લોકમાં કહે છે કે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એટલે કે ભાઈ ખાલી શરીર સુખ અને શરીર માટે જીવવું અને ઇન્દ્રિયોને જ આપણે સુખ આપવું અને એની તૃપ્તિ કરવી એ જ એ લોકોનો એકમાત્ર ઉદ્દેશ હોય છે. કારણ કે અજ્ઞાન છે, જાણતા નથી કે મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે. એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે, રહેવાની જ છે. કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ તો કોઈ દિવસ થવાની જ નથી, એને કોઈ દી આપણે સંતોષી શકવાના જ નથી સંપૂર્ણ રીતે. એટલે કે આવી રીતે ચિંતા રહેવાની જ છે. તેઓ લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એટલે કે આવી રીતે એ લોકોની ખોટી રીતે ધન સંગ્રહ કરવાની પ્રવૃત્તિઓ હોય છે. આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ કે આ બધું કરપ્શન ને બધું આવી રીતે તો ફેલાયેલું છે. અને એકવાર આવી રીતે એ લોકો માની લો કોઈ ખોટા માર્ગેથી બધું જે ધન સંગ્રહ કરે છે પછી વપરાય છે બી તો એવા ખોટા જ માર્ગે ને. જે આપણે આગલા સ્લાઇડમાં જોયું 4 ચીજો જે આપણે બાધ્ય છે એમાં જ એ લોકોના બધાના પૈસા જતા હોય છે. અને આવી રીતે ખોટી રીતે અથવા અનૈતિક સાધનથી લોકો ધન સંગ્રહ કરે છે. જે એની પહેલાના આપણે જોયું કે ભાઈ એવા ટેરરિઝમ કે એવી બધી એક્ટિવિટીમાં પ્રવૃત્ત થતા હોય કે જેમાંથી લોકો આવી રીતે ધન સંગ્રહ કરતા હોય. પછી હવે 13 થી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે આસુરી મનુષ્યો વિચારે છે કે આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. એટલે હવે આસુરી લોકોના બી પ્લાન હોય છે બધાના. એ લોકોના બધા પણ આપણે કહે ને કે બહુ લાંબા આપણે કહે ને કે 5 year પ્લાન 10 year પ્લાન લોકો પોતે બનાવે છે. અને આવા ખોટા પ્લાન જ એ લોકો બનાવતા હોય છે કે ભાઈ આજે મેં આટલું ધન મેળવી લીધું, આજે મારી પાસે આટલા પૈસા છે, હવે હું હજી આજનો ધંધો કરીશ, આવી રીતે આ ધંધો કરીશ, ઓલી રીતે ઓલો કરીશ, અને બધા ખોટા ધંધા હોય છે. અને એવી રીતે ખોટા ધંધા કરીને એ લોકો ઓર ધન મેળવશે. હાલમાં મારી પાસે આટલું છે ને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે, કારણ કે હજી કંઈક ને કંઈક નવી યોજનાઓ એ લોકો એમાં પર આગળ વધારવાના હોય છે. તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. ડેફિનેટલી આ આસુરી લોકોને પણ પોતાના પ્લાન ઓર્ગેનાઇઝ કરવામાં અથવા તો એક્ઝિક્યુટ કરવામાં પ્રોબ્લેમ નથી આવતો એવું નથી હોતું. પણ એ લોકો શું વિચારે છે કે ભાઈ એના માર્ગમાં જે કાંઈ પણ વિઘ્ન આવે અથવા તો જે કાંઈ પણ એવી રીતે એના શત્રુ ઊભા થાય એનો પોતે નાશ કરે. અને એક શત્રુને મારી નાખ્યો એટલે હવે શું વિચારે, હા મેં બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી, હવે મારા રસ્તામાં જે કાંઈ પણ આડું આવશે બધાને હું આપણે ફેંકી દઈશ ને ઉડાવી દઈશ ને, આવી રીતે આમ બધા લોકો પોતે વિચારે. અને એવી રીતે બધા આગળ ને આગળ પ્લાન બનાવે અને કે બીજા શત્રુઓ પણ માર્યા જશે. હું બધી વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી અને સુખી છું. કેટલું ખોટું સ્ટેટમેન્ટ છે, સદંતર ખોટું સ્ટેટમેન્ટ છે. ક્યારેક કોઈક આપણને આવી રીતે આમ બોલે ને, એક કહે ને કે જે ભગવાનના ભક્ત હોય ને એને તો તરત ને તરત છે ને 2 ઝાપટ મારવાની ઈચ્છા થાય. ભગવાને પોતે આપણને કીધું લે છે કે બધી ચીજોનો સ્વામી હું છું. ક્યાંથી આ કઈ ચીજનું સ્વામી પોતે બની શકે બોલો? ભોગતા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું છે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કે પ્રથમ ભોગતા હું છું. ક્યાંથી આ ભોગતા બી બની શકે? હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું અને હું સુખી છું. શું એની પાસે સંપૂર્ણ માત્રામાં સિદ્ધિ છે? સંપૂર્ણ રીતે શક્તિશાળી છે? સંપૂર્ણ રીતે સુખી છે? ડેફિનેટલી નોટ. કતઈ નથી. આપણે તો આવું કોઈ પણ આપણને ક્યારે બી કે ને બહુ આપણને ક્રોધ આવે, ઘણો ગુસ્સો આવે આપણને, પણ ડેફિનેટલી આપણે જાણી ગયા છીએ કે ભાઈ આવો ક્રોધ કરીને આપણને કોઈ ફાયદો નથી. એટલે કે આપણે તો એનાથી દૂર જવાનું, અળગું રહેવાનું. ક્યારેક ક્યારેક આવી સામે જેમ આપણને ઘણા ભટકાઈ જાય ને, તમે જોજો ઘણી વાર એવા હોય છે એટલા એરોગેન્ટ હોય ને, ઓ મેં આમ કરી લીધું, હવે હું તો આમ છું, એવી રીતે છું, એવી રીતે આપણી સાથે વાતો કરતા હોય, બાકી બધાને તુચ્છ સમજતા હોય, અપમાનિત કરતા હોય. આપણે તરત ને તરત છે ને એ જગ્યાએથી નીકળી જવાનું, મોસ્ટલી બને ત્યાં સુધી. હું સૌથી વધુ ધનવાન છું તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. એટલે કે કુળવાન સંબંધીઓ કોને સમજે છે? તો કે એની આજુબાજુ જે ચમચાખોરો હોય ને, જે પોતાના મતલબથી આવી રીતે બધું આપણે જેમ જાણ્યું ને ગઈકાલના અધ્યાયમાં, બધા કામ ચલાવ સંબંધ છે, કામ ચલાવ આપણો પ્રેમ છે અને કામ ચલાવ બધું છે, ટેમ્પરરી છે. તો આવી રીતે આની આજુબાજુમાં આવા ખુશામતકારો અથવા ચમચા લોકો ઘણા હોય આપણે. અને એને સમજે કે ભાઈ કુટુંબ મારા કુળવાન સંબંધીઓ છે બધા. કોઈ અન્ય મારા જેવો બળવાન નથી તથા સુખી નથી.
એટલે કે પોતાને આવી રીતે પાવરફુલ સમજે છે. હું યજ્ઞો કરીશ, દાન આપીશ અને એ રીતે આનંદ માણીશ. જે પ્રમાણે આપણે આગળ જાણ્યું કે યજ્ઞ, દાન અને તપ આપણે આવતા અધ્યાય માટે રાખીએ. અને અસુરી લોકો પણ ડેફિનેટલી યજ્ઞ અને દાન કરે છે, પણ એ લોકો કેવા પ્રકારે યજ્ઞ અને દાન કરે છે એ આપણે કાલના અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે અને એની ગતિ શું હોય છે એ પણ આપણે જાણશું. આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા હોય છે, એટલે કે આવી રીતે એ લોકોના મોહિત થયેલા હોય છે અસુરી લોકો. પછી 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, આ બધું સમજાવ્યા પછી કહે છે, વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહ જાળના બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત છે અને બને છે અને તથા નરકમાં પડે છે. એટલે કે હવે એ લોકોની ગતિ શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવે છે. ડેફિનેટલી લોકોને પણ કન્ટિન્યુઅસલી સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન રહેવાના જ છે, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ એ લોકો મોહ જાળના બંધનમાં જ આપણે ફસાયેલા હોય છે અથવા તો ટ્રેપ થયેલા હોય છે એ લોકો. અને એવી રીતે આપણે આસક્ત થયેલા હોય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનું એન્ડ રિઝલ્ટ શું? તો કે ભાઈ નરકમાં પડે છે એ લોકો બધા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં કહે છે કે જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધન છે તેમને હું વિભિન્ન આસુરી યોનિમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે આગલા શ્લોકમાં ભગવાને કીધું કે ઓલરેડી લોકો નરકમાં જાય છે. હવે નરકમાં કોણ નાખે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવે છે, અને કેવી રીતે નાખે છે એ પણ અહીંયા બતાવે છે, અને કેવા લોકોને નાખે છે એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવેલું છે કે જે લોકો ઈર્ષાળુ, ક્રૂર તથા નરાધમ છે. આ ત્રણ જે કેટેગરી જે છે, એટલે કે અસુરોના જ આ બધા જે ભગવાન શ્રી કૃષ્ણ 6 ગુણ બતાવ્યા ને સ્ટાર્ટિંગમાં, એ બધા જ એમાં આવી જાય છે. અને એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આસુરી યોનિમાં, એટલે કે એ જેમ કન્ટિન્યુઅસલી એવા નેગેટિવ માણસો હોય એવાને ત્યાં જેનો જન્મ થાય છે. અને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છે, એટલે કે ફરીને ફરીથી લોકોની કહે ને કે આપણે રિટર્ન ટિકિટ તો કન્ફર્મ છે જ, પણ એ રિટર્ન ટિકિટ બી પણ આપણે કહી શકીએ ને કે ભાઈ ગયો હોય માની લ્યો સ્લીપર ક્લાસમાં અને આવે અનરિઝર્વમાં પાછું, અને પછી અનરિઝર્વમાંથી પણ આપણે એની નીચી કેટેગરીમાં એ લોકોનું બધાનું થાય છે. એટલે કે નિરંતર ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ લોકમાં જ મોકલે રાખે છે અને નીચલી ને નીચલી યોનિમાં જ જાય છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહે છે, 20મા શ્લોકમાં, એ કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. એટલે કે ભગવાનની પ્રાપ્તિ જે મનુષ્ય જીવનનો ગોલ છે, લક્ષ્ય છે, એ લોકો ક્યારેય મેળવી શકતા નથી. અને તેઓ ક્રમશ, એટલે કે આસ્તે આસ્તે ડિટીરોરેટ થાય છે, આપણે અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એટલે કે એકદમ લોએસ્ટ ટુ લોએસ્ટ ક્રીચર જે આપણે કહીએ ને, જીવ જંતુ, કીડા મકોડા, આસ્તે આસ્તે એ લોકો એવા તરફ જ જાય છે. આપણે એ લોકોની ક્યારેય આપણે અધોગતિ અથવા સદગતિ થતી નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને મહત્વનું જ્ઞાન આપશે આપણને 21મા શ્લોકમાં. આ નરકના 3 દ્વાર છે. એટલે કે આ 20મા શ્લોક સુધી જે ભગવાને બધું જે વર્ણવ્યું ને, એ પણ આપણા માટે ઉપયોગી એટલા માટે છે કારણ કે આ યુગમાં, આપણે કલયુગમાં, આવા મેજોરિટી આપણને માણસો આવા ભટકાય છે. આપણે કહી શકીએ કે ભાઈ 100માંથી આપણને 70, 80 ને ક્યારેક 90 માણસો આવા જ ભટકાય છે. આપણે તો આપણે એને પારખી શકીએ, આપણે એને ઓળખી શકીએ અને આપણે એનો દુસંગ કેળવી શકીએ, અથવા તો એનાથી અળગા થઈ શકીએ, અથવા તો એનાથી અલિપ્ત આપણે રહેવાનું છે. એટલે કે આવા લોકોનો આપણે ક્યારેય સંગ કેળવવાનો નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બીજા ટોપિકમાં કહે છે કે ભાઈ આ નરકના 3 દ્વાર છે. ક્યાં નરકના? તો કે જે નરકમાં ભગવાન શ્રી કૃષ્ણ આવા અસુરી લોકોને વારંવાર ભવસાગરમાં મોકલે રાખે છે અથવા તો અધમગતિ પામે છે. એમાં ક્યાં 3 દ્વાર? તો કે કામ, ક્રોધ અને લોભ. કામ એટલે કે ઈચ્છા બધી આપણી, ક્રોધ એટલે ગુસ્સો આપણે જાણીએ છીએ, અને લોભ એટલે કે ભાઈ બહુ લાલચું પડવું. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. એટલે કે આપણી જે પ્રમાણે આગલા શ્લોકોમાં ભગવાન બતાવ્યું આપણને, ક્રમશ અધમગતિમાં પામે છે, એટલે નરાધમ થાય છે. એટલે કે એ રીતે આત્માનું પતન થાય છે આપણે. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે અહીંયા 3 દ્વારો બતાવે છે, એ 3 દ્વારો જે નરકના દ્વાર છે, આપણને એનાથી આપણે પોતાની જાતને બચાવીને રાખવાના છે. આપણે આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે માની લો આપણે રાતના સૂતા હોઈએ ત્યારે આપણે કેવી રીતે સરસ મજાનું ઘરના બધા બારી બારણા બધું બંધ કરીને રાખીએ છીએ. આપણે અત્યારે તો બારી બંધ કરી દઈએ છીએ કારણ કે આપણે એસી ચલાવવું હોય આપણે, નહીં તો ચાલો ઉનાળામાં ઘણા લોકો બારી બી ખુલ્લી રાખે, પણ હવે તો અત્યારે બધા બારી બંધ કરીને ફર્સ્ટ ક્લાસ એસી ચલાવીને સૂતા હોય છે. અને ડેફિનેટલી પોતાના બધા દરવાજાઓ બધા બંધ કરે છે, અને દરવાજા બધા કેટલા સરસ રીતે બંધ કરે છે. એમાં નાઇટ લેચ નો લોક હોય તો એ લગાડે, સ્ટોપર મારે,
કોઈ કડી લગાડવાની હોય તો કડી લગાડે, કોઈ ધોકાથી બંધ કરવાનું હોય તો ઓલો ધોકો કરીને બંધ કરે, અથવા તો કોઈ કોલાપ્સિબલ ગેટ લગાડે. બધા 2-3 ટાઈપના બધા ગેટ લગાડીને બધું આપણે બંધ કરીએ. આપણે શેના માટે? તો કે ભાઈ આપણને જીવને પણ આપણે સુરક્ષા માટે અને આપણે જે માલહાનિ બધું જે છે એને પણ આપણે કોઈ જાતની હાનિ ન થાય, આપણે એના માટે. તો હવે એ બધી ચીજ ભૌતિક છે. આપણા શરીર પણ આપણું ટેમ્પરરી છે, અને આપણી જે ચીજ વસ્તુઓ ને જે બધું જે છે માલ સામાન ને બધું એ પણ ટેમ્પરરી છે. જો ટેમ્પરરી ચીજ માટે આપણે આટલું બધું પ્રોટેક્શન કરતા હોઈએ, આટલી બધું આપણે ખ્યાલ કરતા હોઈએ, તો જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે, આ 3 ચીજો જે નરકના દ્વાર છે એનાથી પ્રોટેક્શન અથવા એનાથી બચવા માટે આપણે શું કરીએ છીએ? આપણે આખી રાતના સુતા પહેલા આપણે એકવાર વિચાર કરીએ છીએ કે ભાઈ હું આખા દિવસમાં ગુસ્સે નથી થયો ને, મને ક્રોધ નથી આવ્યો ને? આપણે 100% એશ્યોરન્સ કરીએ છીએ. આપણે કેમ લોક એકવાર બંધ કરી દીધું પછી આપણે પાછા કોઈ છોકરાઓને કહી, જા બેટા એકવાર ફરીથી સુતા પહેલા એકવાર લોક જોયા તો બધું બરાબર નહીં છે કે નહીં? તો આપણે પણ સુતા પહેલા તો આપણે બધું ચેક કરી શકીએ કે નહીં? આખા દિવસમાં મેં કોઈ એવી કઈ કામ અથવા ઈચ્છા કેળવેલી કે જે મારા ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે હતી અને એના પ્રત્યે હું બહુ આકર્ષિત થયેલું? થોડી ઘણી માત્રામાં હોય, ચાલો બરાબર છે, માની લીધું. અને થોડી ઘણી પૂર્ણ થઈ તોય ઠીક છે, ન પૂર્ણ થઈ તો આપણે સંતોષ માન્યો કે નહીં? આપણે સંતુષ્ટિ આપણે પ્રાપ્ત કરી કે નહીં? તો આસ્તે આસ્તે આપણે મનને પણ કંટ્રોલ કરવામાં આપણને મદદરૂપ થઈ શકે. ક્રોધ, આખા દિવસમાં મને ગુસ્સો આવ્યો કે નહીં? ચાલો માની લીધો ક્યારેક ગુસ્સો આવી ગયો, આપણે એનું એનાલિસિસ કર્યું કે નહીં? કે ભાઈ ચાલો હવે મારે ગુસ્સો નથી લાવવો. શું કામે ગુસ્સો આવ્યો? ખોટો ગુસ્સો હતો, આ છે તે છે. બીજે દિવસે આપણે વધારે કેરફુલ થયા કે નહીં? આપણે આખા દિવસમાં કોઈ ચીજ માટે લોભી થયા કે નહીં? એપાર્ટ ફ્રોમ આપણે આધ્યાત્મિક સફર માટે નહીં, એમાં થઈએ તો સારું જ છે, પણ બીજી કોઈ ચીજ માટે આપણે લોભી થયા કે નહીં? કે અહીંયા આપણને માની લો 5,000 નો ફાયદો થયો હતો તો આપણે હજી ઓર 6,000-7,000 ના ફાયદા માટે એની પાછળ દોડ્યા કે નહીં? એટલે કે આવી રીતે લોભી થયા કે નહીં? તો એ પણ મારે બચવું જોઈએ આપણે. એટલે આપણે રાતના સૂતી પહેલા આપણે પોતાનું સેલ્ફ એનાલિસિસ કરીએ છીએ. શું આપણે પોતાના આપણા નરકના દ્વાર બંધ કરવા માટે ડે ટુ ડે પ્રયાસ કરીએ છીએ? શું આપણે જો આપણે પોતાને આપણા શરીરના સુરક્ષા માટે આપણે એટલું બધું આપણે પ્રોટેક્શન કરતા હોઈએ, આપણા માલ સામાન માટે આપણે આટલું બધું પ્રોટેક્શન કરતા હોઈએ, તો આ તો નરકના દ્વાર છે. આ દ્વારથી તો આપણે બચવા માટે આપણે પ્રોટેક્શન કરીએ કે નહીં? આપણે તો એ રીતે પણ આપણે આ નરકના દ્વારથી બચવાનું છે. અને એ રીતે જો આપણે બચીએ તો આપણને શું ફળ મળશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બતાવે છે. તો 22મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય છે. એટલે કે હવે સમજી શકો છો આપણે કે કેટલું જરૂરી છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કેટલું અગત્યનું છે આપણે આ 3 દ્વારથી આપણે બચી જવાનું. તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે. હોઈ શકે 1 જન્મની 2 જન્મની, પણ આપણે આસ્તે આસ્તે તો ભગવાનને પ્રાપ્ત કરશું જ ને. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે અહીંયા કે જો એકવાર આપણા નરકના 3 દ્વારોથી પોતાની જાતને આપણે બચાવી લીધેલા, તો આપણે આસ્તે આસ્તે ક્રમશ કરીને પરમ ગતિ એટલે કે ભગવાનના ધામમાં પહોંચવાના છીએ આપણે. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે ભાઈ આપણે નરકના 3 દ્વારો આપણે બંધ કરી દેવા જોઈએ. આના સંદર્ભમાં આપણે લઈએ કે આપણે આ જે 3 દ્વાર જે છે ને આપણે એવા તાળા ચાવી બાંધી દેવાના છે જેમ આપણે ઘરનું બધું પ્રોટેક્શન કરીએ છીએ, અને એ તાળા ચાવી મારીને ચાવી એવી જગ્યાએ ફેંકી દેવાને ત્યાંથી કોઈને કોઈ મળે જ નહીં આપણને. તો આપણે પોતાનું રક્ષણ કરી શકશું આ નરકના 3 દ્વારથી આપણે. પછી હવે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હવે આના ઉપરથી અર્જુનનો પ્રશ્ન આવશે. આપણે કાલનો અધ્યાય જે 17મો અધ્યાય છે શ્રદ્ધાત્રય વિભાગ્યો, એમાં અર્જુન પ્રશ્ન પૂછશે કે જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે અથવા તો પોતાની મનમાં આવી રીતે પોતે વર્તે છે, તો એ લોકોની શું ગતિ થાય છે? એ લોકોની સતોગુણી ગણાય, રજોગુણી ગણાય કે તમોગુણી ગણાય? તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. અને એ સાથે સાથે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ સમજાવશે કાલના અધ્યાયમાં કે કેવી રીતે આપણે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વિકસિત થાય છે, અને કેવી રીતે આપણે જેમ આપણે યજ્ઞ, તપ અને દાન કીધું કાલના અધ્યાયમાં લઈશું, આ બધી ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલના અધ્યાયમાં સમજાવશે. અને એ દ્વારા આપણે કેવી રીતે ભગવાન પ્રત્યે આપણી શ્રદ્ધા વિકસિત કરી શકીએ, અને એ શ્રદ્ધા વિકસિત કરતા કરતા આપણે કેવી રીતે આપણે પોતાની જાતને નરકના 3 દ્વારથી બચાવી શકીએ, એ જ્ઞાન પણ આપણે એમાંથી કેળવી શકીએ છીએ. તો આ રીતે આપણો અહીંયા 16મો અધ્યાય કમ્પ્લીટ થાય છે.
તો આપણી પાસે ટાઈમ છે અને થોડી ઘણી આપણી એડિશનલ સ્લાઇડ્સ બી છે આના સંદર્ભમાં, તો એ બી આપણે લઈ લઈએ. તો હવે જે પ્રમાણે જોયું આપણે કે ભાઈ આપણે અલગ અલગ યુગ છે, અને આ જે આપણે અધ્યાયનું નામ છે દૈવાસુર વિભાગયોગ અથવા તો દૈવી અથવા અસુરી સ્વભાવ અથવા એ લોકોની પ્રકૃતિ વિશેનું ભગવાન શ્રી કૃષ્ણ જે બધું વર્ણન કરે છે. તો આ જે અલગ અલગ યુગમાં બધા અલગ અલગ દેવી, અને એવું નથી કે અસુરો ખાલી કલયુગમાં જ છે, સતયુગમાં ને બધામાં પણ એવી રીતે અસુરો, દેવો, દાનવ બધા રહેતા આપણે. તો આપણે જોઈએ કે અલગ અલગ યુગમાં બધા દેવો અને દાનવો બધા કેવી રીતે સ્થિત હતા, ક્યાંથી સ્થળોમાંથી આવતા હતા અને કેવી રીતે એ લોકો વધતા હતા બધું. તો સત્યયુગમાં શું હતું, એટલે કે સતયુગમાં આપણે વરાહદેવ આપણે કહી શકીએ કે ભાઈ દૈવી પ્રકૃતિ વાળા, કે ભાઈ વરાહ રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. અને ત્યારે દાનવ કોણ હતા, તો કે હિરણ્યક્ષ. હિરણ્યક્ષ શું કામે દાનવ હતો, કે એણે આખી પૃથ્વીને પોતાના બળથી ડુબાડી દીધી હતી એણે. અને ભગવાન શ્રી કૃષ્ણ પછી વરાહ રૂપમાં અવતાર લે છે અને એ પૃથ્વીને પોતે ઉચકી પોતાના કે ને કે જ્યાં વરાહ રૂપમાં આપણે જોયું હશે અવતારમાં, અહીંયા નાકના ટેરવા ઉપર અથવા હોઠ બેની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પૃથ્વીને આપણે ઉપાડી છે અને એવી રીતે એનો ઉદ્ધાર કર્યો છે. એટલે કે ત્યારે પણ એવી રીતે બધા અલગ અલગ ગ્રહોમાં રહેતા. હિરણ્યક્ષ આપણે આ મૃત્યુલોકમાં હતો, અને એવી રીતે ભગવાન વરાહદેવનો અવતાર લઈને ઉપરથી આવે છે, એટલે કે અલગ ગ્રહમાંથી ઉચ્ચતર લોકમાંથી આવે છે અને એ રીતે પૃથ્વીને બચાવે છે. પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં આપણે શું છે કે ભાઈ બધા એક જ પૃથ્વી ઉપર, એટલે કે મૃત્યુલોકમાં જતા પણ અલગ અલગ દેશમાં હતા. જેમ કે આપણે રામ ભગવાન અને રાવણ. રામ પણ આપણે ભગવાનનો જ આપણે અવતાર છે, જે આપણે આગલા ચોથા અધ્યાયમાં બી આપણે જાણ્યું હતું. અને રાવણ એ આપણે શું છે અલગ દેશમાં હતા. જેમ કે રામ આપણે કહી શકીએ કે ભારત દેશ અથવા તો અયોધ્યા નગરીમાં, અને રાવણ એટલે કે કોણ, જે આજની તારીખમાં શ્રીલંકા અથવા જે લંકા છે એવી રીતે, એટલે કે અલગ દેશમાં સ્થિત હતા. પછી એવો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં શું છે, પાંડવો અને કૌરવો પણ આપણે કહી શકીએ કે ભાઈ જે ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં કીધું કે પાંડવોને કે ભાઈ તું દૈવી ગુણ સંપન્ન છે, એટલે કે બધા દૈવી ગુણો વાળા હતા પાંડવો. અને કૌરવો હતા જે બધા આપણે અસુરી વૃત્તિ વાળા હતા. જેમાં આપણે જોયું ને કે બધા ઘમંડ, અભિમાન, દર્પ, બધા ગુણો, ક્રોધ, બધા ગુણો આપણને જોવા મળે છે કૌરવમાં અથવા તો દુર્યોધનમાં અને ધૃતરાષ્ટ્રમાં આપણને. તો એ પાંડવ અને કૌરવ આપણે શું છે કે ભાઈ એક જ કુટુંબમાં અથવા તો એક જ પરિવારમાં હોય. જેમ આપણે સ્ટાર્ટિંગમાં એક દીતિ માતાજી પ્રશ્ન પૂછ્યો હતો ને, ભાઈ કોનો સંગ કેળવવો જોઈએ ને કોનો અસંગ કેળવવો જોઈએ, તો એના સંદર્ભમાં થોડુંક આપણે વિશ્લેષણ રૂપે બી લીધું હતું કે ભાઈ આજની તારીખમાં આપણા ઘરની અંદર અથવા આપણા પરિવારની અંદર બી એવા ઘણા હોય છે કે કોઈ ભગવાનને માનતું હોય અને ભગવાનના આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવતો હોય અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત હોય, પણ એ જ પરિવારમાં પાછો કોઈક એવા લોકો હોય કે ભાઈ ભગવાનમાં ન માનતું હોય અને આવી રીતે પોતે એ લોકોને પણ એવી રીતે કંઈક ને કંઈક અડચણ રૂપી બને. તો હવે જેમ આપણે કલયુગ જેમ આપણે જાણીએ છીએ, તો આમાં આ શું છે, જે ભગવાને આપણને બતાવ્યા ને 26 ગુણો, એ આપણા દૈવી ગુણ તુલ્ય છે. અને આ જે છે આપણે ક્રોધ, ઈર્ષા, લોભ, વાસના, આ બધું જે ભગવાને 6 ચીજ બતાવી આપણને, એ અસુરી ગુણો છે. તો આ બધી ચીજ શું છે, શેમાં સમાઈ જાય છે, તો કે ભાઈ એક જ વ્યક્તિની અંદરમાં ઘણીવાર આપણને આ બધી ચીજો જોવા મળે છે મિક્સચર રૂપે. આપણે હોઈ શકે એનામાં અસુરી ગુણો વધારે હોય, એટલે કે એનાથી પ્રભાવિત થયેલો, એટલે કે એપરન્ટલી આપણને બહારથી અસુર લાગે આપણને. આ બધા દૈવી ગુણ એનામાં સુષુપ્ત અવસ્થામાં હોય અથવા તો બહુ ઓછી માત્રામાં હોય, અને કોઈક આપણને બહુ સારો માણસ લાગે એટલામાં દૈવી ગુણો બધા જે છે વધારે માત્રામાં હોય અને વધારે જાગૃત થયેલા હોય, અને એને આસ્તે આસ્તે પોતાના જે અસુરી ગુણો હોય એના ઉપર કાબુ મેળવેલો હોય અથવા એના ઉપર પોતે સંયમ મેળવેલો હોય, અને આસ્તે આસ્તે ઓછા કરતો જાય. અને જેમ જેમ દૈવી ગુણો વધતા જાય, આસુરી ગુણો ઓછા થતા જાય. કારણ કે કોઈ ચીજને ઘટાડવી ઓછી છે, પણ જો બીજી સારી ચીજનું આપણે નિરૂપણ કરીએ તો ઓલી ચીજ આસ્તે આસ્તે ઓછી થઈ જાય. એટલે કે કહેવાનો મતલબ શું કે ભાઈ કલયુગમાં આ બધું ચીજ આપણને આપણા પોતાની જ અંદર જોવા મળે છે. આપણે પોતે તમે જોજો ઘણી વાર ક્યારેક કેટલા ક્રોધિત થઈ જઈએ છીએ, આપણે પોતે અસુર જેવો વ્યવહાર કરીએ છીએ, અને એ જ પાછું આપણે બીજે દિવસે સમજી જઈએ છીએ આ મેં કર્યું, ખોટું કર્યું ને બધું કર્યું, માફી બી માંગીએ છીએ, બધું કરીએ છીએ, અને ફરીથી પાછા આપણા દૈવી ગુણો જાગૃત થાય છે, અને ફરીથી આપણે કોશિશ કરીએ છીએ કે ભાઈ બને ત્યાં સુધી આપણે અસુરી ગુણોને આપણો નાશ કરવો છે આપણે. એટલે કે આજની તારીખમાં આપણને એક જ વ્યક્તિની અંદર આ બધા ગુણો જોવા મળે છે. હવે આપણે આને બેલેન્સ કેવી રીતે કરવું, એટલે કે ભાઈ શું છે, આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો. કારણ કે આજની તારીખમાં કોઈ એવું નથી કે કોઈ બહારથી આપણને આવવાનું છે અને આપણા દૈવી ગુણો આપણને દેખાડવો છે અને આપણે અસુરોને એવી રીતે છે. પણ શું આજની તારીખમાં આપણે પોતાના જ, આપણે જેમ આપણે જાણી ગયા ને આપણું આ શરીર છે એ ક્ષેત્ર છે,
અને એ ક્ષેત્રની અંદર જ આપણે શેની ખેતી કરવાની છે? તો કે દૈવી ગુણોની ખેતી કરવાની છે. અને ખેતી કર્યા પહેલા આપણે જેમ નિંદામણ કાઢીએ ને, એટલે કે શેનું નિંદામણ કાઢવાનું છે? તો કે ભાઈ અસુરી ગુણોનું નિંદામણ કાઢવાનું છે આપણે. અને આ શરીરની અંદર જ સારા ગુણોની આપણે ખેતી કરવાની છે. તો આને આપણે થોડું બીજા સંદર્ભમાં બી જોઈએ, કેમ આપણે જેમ કોઈ બી આપણે પ્રોજેક્ટ ને બધું કરવા જઈએ. હવે ચાલો આપણે સરસ મજાનો આ પ્રોજેક્ટ આપણે લીધો કે હવે આજથી હું નિયમ લઉં છું કે દર 2 અઠવાડિયે હું 26 ગુણ કરીને આસ્તે આસ્તે એનું માત્રા વધારીશ. તો જેમ કોઈ બી પ્રોજેક્ટ શરૂ કર્યા પહેલા આપણે SWOT એનાલિસિસ કરીએ ને, જેમ ઇકોનોમિક્સમાં હોય ને, SWOT એનાલિસિસ એટલે કે આપણી સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને થ્રેટ, એટલે કે આપણી કાબેલિયત, લાયકાત અથવા આપણા સ્ટ્રોંગ પોઈન્ટ શું છે, આપણી નબળાઈ શું છે, આપણી કમજોરી શું છે, આપણી સામે શું તક છે આપણને, અથવા તો આપણને શેનાથી ભય છે. આપણે આ બધી ચીજનો આપણે એનાલિસિસ કરીએ કે નહીં? તો એવી જ રીતે આપણી અંદર પણ આપણે આવા દૈવી ગુણો સંપન્ન કરવા માટે અને અસુરી ગુણોને નિંદામણ રૂપી કાઢવા માટે આવી રીતેનું આપણે SWOT એનાલિસિસ કરવું જોઈએ. તો આપણી પાસે સ્ટ્રોંગ પોઈન્ટ શું છે? આપણે તો કે આ 6 ચીજમાંથી આપણી પાસે કોઈ પણ ચીજનો સ્ટ્રોંગ પોઈન્ટ હોય અને એ ચીજનો આપણે ગર્વ અથવા અધિકાર નથી લેવાનો. કારણ કે કોઈ બી સ્ટ્રોંગ પોઈન્ટ હોય ને, એની સાથે સાથે થોડા રિસ્ક ફેક્ટર બી આપણે સાથે આવે જ. આપણે માની લો આપણી પાસે સંપત્તિ હોય, બરાબર છે, આપણો સ્ટ્રોંગ પોઈન્ટ છે, એને આપણે સારો ઉપયોગ કરવાનો છે. આપણી પાસે થોડું ઘણું શિક્ષણ વધારે છે, કે માની લો એજ્યુકેશન આપણી પાસે વધારે છે, આત્મજ્ઞાન અથવા તો આપણા આધ્યાત્મિક જે બધા શાસ્ત્રો છે એનું આપણે પઠન કરીએ છીએ, રીતે આપણે જ્ઞાન વધારીએ છીએ. અહીંયા કોઈ ચીજ આપણે ભૌતિક નથી વાત કરતા, આપણે થોડુંક આધ્યાત્મિક લેવલ ઉપર જ વાત કરીએ છીએ. કોઈ ચીજમાં માની લો આપણે બહુ સુંદર હોઈએ, કોઈ છોકરો બહુ હેન્ડસમ હોય આપણે, તો એને પણ આપણે સારા ઉપયોગી કરવાનું છે. આપણે કોઈ ફાઇનાન્શિયલ સ્ટેટસ છે આપણું, અથવા તો આપણી સામાજિક આપણી સ્થિતિ છે, બહુ સારી એવી સ્થિતિ છે, આપણે કોઈ હોદ્દો ધરાવીએ છીએ કે બધું કરીએ છીએ, અથવા તો આપણે કોઈ યંગ છીએ આપણે બહુ, અને એવી રીતે પણ આપણે એને સારા માર્ગે યુટિલાઇઝ કરવાનું છે. અથવા તો માની લો કોઈ સારા પરિવારમાં આપણો જન્મ ને બધું થયેલું હોય, તો આ 6 ચીજમાંથી 1, 2, 3, 4, 5, 6 અથવા બધી થોડા થોડા માત્રામાં કંઈક ને કંઈક ચીજ બધા આપણા પાસે હોય જ છે. આપણે એટલે કે આ બધી ચીજ છે ને, આપણે કહી શકીએ કે આપણો સ્ટ્રોંગ પોઈન્ટ છે. આપણે હવે આ સ્ટ્રોંગ પોઈન્ટની સાથે એનો આપણે ગર્વ અથવા અભિમાન અથવા ઘમંડ, હું તો કહું છું બધી કોઈ ચીજ આપણે કેળવવાની જરૂર નથી. કારણ કે આ બધું ભગવાનને દીધેલું છે. આપણે આમાં શું છે? આજે માની લો કોઈ બહુ બ્યુટીફુલ હોય, તેમાં પોતાનું શું છે? પોતાનું યોગદાન શું છે? ભગવાને જ આપણને સુંદરતા આપેલી છે. કોઈ માની લો શું બહુ બુદ્ધિમાન હોય, સારા ઓલા માર્ક્સે પાસ થતો હોય, તો આપણે ગઈકાલના જ અધ્યાયમાં શું જાણ્યું કે મારાથી જ બુદ્ધિ અને સ્મૃતિ આવે છે. તો પછી ભગવાનને જ આપણે થેન્ક્સફુલ કહેવાનું છે ને, તેમાં આપણું યોગદાન શું? એટલે કે આવી રીતે કોઈ પણ ચીજ આપણી જો સ્ટ્રોંગ પોઈન્ટ હોય, તો એ આપણે ભગવાનની કૃપા માનીને આપણે એને સારા માર્ગે આપણે એને આગળ વધારવાનું છે, અથવા તો બીજાને પ્રેરણારૂપ બી આપણે એમાં બનવાનું છે. આપણે હવે એવી જ રીતે આપણા થોડા ઘણા વીક પોઈન્ટ બી હોય છે. તો આપણા વીક પોઈન્ટ શું છે? સૌથી પહેલા તો આપણે ઇન્દ્રિયો જે છે આપણી અપૂર્ણ છે. આપણે ઇન્દ્રિયો સંપૂર્ણ છે નહીં. આપણે જેમ કે આંખનો દાખલો લ્યો, આપણને શું છે? આપણને જે દેખાતું હોય, આપણા કરતા કોઈક કલર અથવા કોઈક બહુ દૂરથી કોઈક એવા પ્રાણીની જેની આંખની ઇન્દ્રિય વધારે પાવરફુલ, એને વધારે સારી રીતે દેખાય. આપણને જેમ કે કાનમાં અમુક સાઉન્ડનો ડેસિબલથી ઉપરનો સાઉન્ડ હોય તો જ આપણને સંભળાય, પણ ઘણા પ્રાણીઓ એવા છે કે એનાથી નીચે બી ડેસિબલનો સાઉન્ડ આવે ને તો પણ એને સંભળાઈ જાય છે, પારખી જાય છે. એટલે કે આપણી ઇન્દ્રિય પૂર્ણ નથી, અપૂર્ણ છે. અને એ અપૂર્ણ ઇન્દ્રિય હોવાના કારણે શું છે? આપણને ભ્રમ થાય છે, અથવા તો આપણી ઇન્દ્રિયો ભ્રમિત થાય છે, ખોટી રીતે આકર્ષાય છે કોઈ ચીજ પ્રત્યે. તો આવી રીતે જ્યારે પણ આપણને ભ્રમ થાય છે અથવા તો ખોટી રીતે આપણે આકર્ષાઈએ છીએ, ત્યારે એમાં પ્રવૃત્ત થઈએ છીએ અને આપણે ખોટી ભૂલો કરીએ છીએ. આપણે આ બધું એકબીજાને એટ્રેક્ટ કરે છે અને એકબીજાથી આપણે આ બધી ચીજ આપણા વીકનેસ છે. આપણે જેમ કીધું ને, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી, એ બધી રીતે આપણે ભૂલો કરવા પ્રેરાઈએ છીએ. હવે આવી રીતે આપણે કોઈ ભૂલ કરેલી હોય, ત્યારે પછી આપણે શું આગળ હજી વિચારીએ છીએ? અરે ભાઈ, મારા જેવો તો એ પણ છે ને, એવી ભૂલ કરશે ને, અથવા તો આપણે એને પણ છેતરવાની કોશિશ કરીએ છીએ કે ભાઈ, એ ક્યાં મારા કરતા વધારે ચડિયો છે, એ ક્યાં મારા કરતા વધારે હોશિયાર છે. આપણે એટલે કે આપણે આપણા સમોવડિયાને સમજીને આપણે એને છેતરવાની બી કોશિશ કરીએ છીએ. તો એ પણ એક આપણી વીકનેસ છે. આપણે આવી રીતે આપણે એનો ગેરલાભ ન કરવો જોઈએ. હવે આપણે જોઈએ કે આપણી સામે તક શું છે? આપણે એટલે કે ઓપોર્ચ્યુનિટી. તો કે ભાઈ, આપણે આ જે આધ્યાત્મિક જર્ની છે, ક્યારે શરૂઆત કરવી જોઈએ? જેમ કે પ્રહલાદ મહારાજે ડેફિનેટલી આપણે 5 વર્ષની ઉંમરથી શરૂ કરેલી હતી. ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરે, અને પ્રહલાદ મહારાજ તો આપણે કહી શકીએ કે જન્મ પહેલાથી એમણે આ બધી પોતાની આધ્યાત્મિક પ્રવૃત્તિ શરૂ કરેલી હતી.
તો આ રીતે આપણે પણ હવે ડિટરમાઇન કરવાનું છે. આપણો સમય માની લો અહીંયા સુધી પહોંચી ગયો છે, અહીંયા સુધી આપણા કંટ્રોલમાં નથી રહ્યો. કદાચ હોઈ શકે કોઈ આ લેવલમાં બી હશે અત્યારે, પણ હું એઝ્યુમ કરું છું આપણે અહીંયા સુધી પહોંચી ગયા. હવે તો જાગ્યા ત્યારથી સવાર આપણા માટે હવે આપણે વિચારવાનું છે કે હવે બાકીનો સમય આપણે કેવી રીતે આપણે ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવું છે અને આપણા જે મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે એના તરફ આપણે કેવી રીતે પ્રાપ્ત કરવા માટે કોશિશ કરવાની છે. તો જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવે છે, જો નરકના 3 દ્વાર આપણે બંધ કરી દીધા હોય તો ક્રમશ પરમ ગતિ પામે છે, એટલે કે આસ્તે આસ્તે આપણે એ ગતિ સુધી પહોંચી શકીએ છીએ. પછી હવે એવી જ રીતે આપણી બીજી તક આપણી પાસે શું હોય છે, તો કે ભાઈ આપણે ભગવાનનો આપણે નામ જાપ કરીએ, હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જાપ કરીએ, જે કાંઈ પણ સંખ્યામાં કરતા હોય એ સંખ્યાને આપણે વધારવાની કોશિશ કરીએ. સાથે સાથે આપણે શું ભગવાનનો પ્રસાદ લઈએ. જ્યારે પણ આપણે મંદિરમાં જવાનો આપણને અવસર મળે, સમય મળે, ભગવાનના મંદિરમાં જઈએ, થોડો સમય ત્યાં ગાળીએ, સંકીર્તનમાં થોડો સમય ગાળીએ, બધાની સાથે આપણે થોડું ધ્યાન ધરીએ અને સાથે બધાની સાથે આપણે ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીએ. કારણ કે કાલના અધ્યાયમાં આપણે જાણશું કે ખાવાની પણ આપણા મનસ્થિતિ ઉપર કેવી રીતે બહુ મોટી અસર કરે છે અને ખાવાથી પણ આપણે કેવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ છીએ, અથવા તો કેવા આપણે ખોરાકથી આપણી કેવી મનોદશા થાય છે એ પણ આપણે જાણશું. અને જો એવી રીતે ઘરે બી આપણે સુખ સગવડ ને બધું હોય તો ઘરમાં પણ આપણે ભગવાન માટે ભોગ બનાવી શકીએ, ભગવાનને ધરી શકીએ. સવારથી લઈને સાંજ સુધી જે ભગવાનના આપણે 8 દર્શન હોય બધાનો આપણે લાભ લઈ શકીએ. જેટલું થાય એટલું આ બધું આપણે કરી શકીએ. આ બધી આપણા માટે તક કહેવાય છે, એટલે કે ઓપોર્ચ્યુનિટી છે. એવી જ એક બીજી તક છે આપણે, જેમ કે આપણે માની લો આવી રીતે આપણે ભક્તોના સંગમાં રહીએ. આવા બધા કોઈ માણસો, નેગેટિવ માણસો, એનાથી દૂર રહેવાનું, ભક્તોના સંગમાં રહીએ. જેમાં આપણે બધા અત્યારે લેવલ 1, 2, 3, 4 આપણે બધા ક્લાસીસ જોઈન કરી શકીએ. તો કેવા બધા આપણી વચ્ચે ભક્તોનો આપણને અહીંયા સપોર્ટ મળે છે. આપણે એકબીજાના પ્રશ્નો પૂછીને આપણે એકબીજાની સાથે નોલેજ શેરિંગ કરી શકીએ છીએ. તો આવી રીતે ભક્તોના સંગમાં રહીએ એ પણ આપણા માટે એક તક છે, આપણે કહી શકીએ ઓપોર્ચ્યુનિટી છે. અને હવે આપણે થોડો ઘણો થ્રેટ વિશે બી, એટલે કે ડર વિશે બી લઈ શકીએ. તો આજની તારીખમાં જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં કહે છે ને કે શાસ્ત્રોની જે અવહેલના કરે છે અથવા જે પોતાના મનગઢત પ્રમાણે વર્તે છે તે નથી સિદ્ધિ પામતો, સુખ પામતો કે આનંદ પામતો. તો આપણે પણ શું છે, આપણા શાસ્ત્રોમાં આપણે વિશ્વાસ ધરાવવાનો છે. ટેકનોલોજી છે પણ એ આપણા માટે બહુ મોટી અત્યારે આપણે કહીએ ને કે ડર બી છે. આપણે બધા લોકો શું ટેકનોલોજીમાં અત્યારે વધારે વિશ્વાસ કરવા માંડી ગયા છે અને આપણા શાસ્ત્રોની અવહેલના કરે છે. તો આપણે શાસ્ત્રોની અવહેલના કરીને છે ને આપણે આગળ ન વધી શકીએ. ઇનફેક્ટ આ બધી જે ટેકનોલોજી છે ને એ પણ આપણા શાસ્ત્રોમાંથી જ ડિરાઈવ થયેલી છે. એ લોકોએ પણ શાસ્ત્રોને બધાને વાંચીને કંઈક ને કંઈક એમાંથી જ્ઞાન મેળવીને એમાંથી કંઈક નવી ચીજ ઊભી કરી છે. આજે જેમ કે ઇન્ટરનેટની શોધ, આપણે પહેલાના વખતમાં જેમ આપણે જોયું તો આ પહેલા અધ્યાયમાં મેં તમને કીધું, આપણે એક્ઝામ્પલ તરીકે લીધું. 11મા અધ્યાયમાં આપણે એક્ઝામ્પલ તરીકે લીધું કે આપણે સંજયને દિવ્ય દ્રષ્ટિ હતી અને આપણે અર્જુન હતો ત્યાં. તો એ બંનેની દિવ્ય દ્રષ્ટિના પ્રમાણે પણ કેટલી સામ્યતા છે. આપણે કેટલું સરસ એ લોકો પોતે નિહાળે છે ને બધું જોવે છે. તો આપણે કહી શકીએ છીએ ઇન્ટરનેટનો જે આવિષ્કાર થયો ને, તો આવું જ બધું કંઈક વાંચીને એ લોકોએ બધા આવિષ્કાર કરેલો છે કે ભાઈ દૂર બેઠા બેઠા આપણે વાનું કેવી રીતે જોઈ શકીએ, કેવી રીતે આપણે કરી શકીએ, એવી રીતે સેટેલાઇટ, ઉપગ્રહ આ બધાનો આવિષ્કાર થયો અને એવી રીતે આ બધું આપણી સામે ઇન્ટરનેટને આવ્યું છે. એટલે કે એવું નથી કે આ લોકોએ કંઈક નવી ચીજ ઉત્પન્ન કરી છે ને આ સર્વોપરી બની ગયા છે, શાસ્ત્રોની ઉપર બની ગયા છે. આપણો શાસ્ત્ર જ ઉપર છે. આપણને એમાંથી જ કંઈક ને કંઈક કોઈ જગ્યાએથી પ્રેરણા મેળવીને એ લોકો આવા બધા આવિષ્કાર કર્યા છે, સંશોધન કર્યા છે. કારણ કે 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે, આ કાર્ય ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો એ બેનો જ્યારે સંયોગ થાય છે ત્યારે જ કોઈ ચીજનું સર્જન થાય છે. તો આપણે કેવી રીતે માની શકીએ કે ભાઈ આ ગૂગલ બાબા જે છે આપણે બધા શાસ્ત્રોની ઉપર છે? આપણે બલકે આ ગૂગલ પણ આપણા શાસ્ત્રોમાંથી જ આવેલું છે. શાસ્ત્રોની આપણે ક્યારે અવહેલના ન કરી શકીએ. આપણે તો આ રીતે આપણો અહીંયા થોડીક વધારાની જે સ્લાઇડ્સ હતી એ પણ આપણે કવર કરી અને થોડું ઘણું આપણે એડિશનલી સમજ્યા. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં હવે જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, લક્ષ્મીદાસ પ્રભુજી, અમૃતા માતાજી, સુરેશ પ્રભુજી, દક્ષા માતાજી, કોઈ પ્રશ્ન? જય શ્રી માતાજી.
ચિંતન પ્રભુજી. જી મહેશ પ્રભુ, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, અલ્ટિમેટલી તો ત્રિગુણી માયાનો પ્રભાવ જ છે ને. આ જે અસુરી ગુણો ને બધું બતાવ્યું કૃષ્ણ ભગવાને, એ ત્રિગુણી માયાની જ ઇન્ફ્લુઅન્સ છે ને. હા, એને અસરથી તમો જ ગુણમાં માણસ- જીવતા હોય. બરાબર. બરાબર. ચાલો, બીજા કોઈનો કોઈ પ્રશ્ન? ઓકે, તો કાલે આપણે ફરીથી મળશું. કાલે 17મો અધ્યાય છે, શ્રદ્ધાત્રય વિભાગીય. બહુ સરસ છે. જે પ્રમાણે આપણે ડિસ્કસ કર્યું એ પ્રમાણે અર્જુનના પ્રશ્નથી શરૂ થશે અને ભગવાન શ્રી કૃષ્ણ એનો ઉત્તર આપશે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.